જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા આપણે રોજે રોજ સત્સંગ કરીએ છીએ અને એમાં પણ પુષ્ટિ માર્ગની પગદંડી પર વૈષ્ણવો એક પગથિયું છે આગળ ચડી રહ્યા છીએ. તો આજે એક પગથિયું આગળ વધારીએ, ચઢીએ. તો સર્વપ્રથમ પુષ્ટિ સત્સંગ ચેનલને વૈષ્ણવો આપ સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ધીમે ધીમે દરેક પ્રકારના વેદ, ઉપનિષદો, બ્રહ્મસૂત્ર વગેરેનું જ્ઞાન છે પ્રાપ્ત કરતાં કરતાં આપણે પુષ્ટિ માર્ગ છે એમના સિદ્ધાંતો સુધી છે પહોંચી જઈશું. તો અવશ્ય તમે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો છે પસંદ પડતા હોય, સત્સંગની અંદર આનંદ આવતો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને દરેક વૈષ્ણવો છે એ સત્સંગનો લાભ લઈ શકે. તો આજે આપણે આગળ જોયું કે હિન્દુ ધર્મમાં અનેક આચાર્યો થઈ ગયા અને તેમણે વેદ, બ્રહ્મસૂત્ર, ગીતાના આધારે પોતપોતાના દ્રષ્ટિકોણ છે એ આપ્યા છે. તો જે તેમને ફિલોસોફી છે એ લોકોની એ વિશે વધારે આપણે જાણકારી છે આજે થોડી પ્રાપ્ત કરીએ. તો આપણે ત્યાં 7મી સદીથી વેદના વિચાર દોહનમાંથી પોતાની એક ફિલોસોફી છે એ રજૂ કરવાની પરંપરા શરૂ થઈ છે. તો તે સમયથી એક એવી પ્રણાલિકા છે એ ઊભી થઈ છે કે જે કોઈ વિદ્વાન બ્રહ્મસૂત્રો ઉપર પોતાનું આગવું ભાષ્ય લખે અને એમની એ વિચારસરણી તે સમયના અન્ય વિદ્વાનો માન્ય કરે તો એવા વિદ્વાનને આચાર્ય પદવી છે અર્પણ કરવામાં આવે. આ પરંપરાના સૌ પ્રથમ આચાર્ય થઈ ગયા શ્રી ભરતુ પ્રપંચ, અને તેમનો ભાષ્ય ગ્રંથ છે એ આપણા કમનસીબે આજે ઉપલબ્ધ નથી, પરંતુ શ્રી શંકરાચાર્ય તેમના ગ્રંથ શાંકર ભાષ્યમાં છે એ શ્રી ભરતુ પ્રપંચ અને તેમની વિચારસરણીના અનેક ઉલ્લેખો કરેલા છે. તે ઉપરથી એવું સમજાય છે કે શ્રી ભરતુ પ્રપંચ આદિ શંકરાચાર્ય પૂર્વે હિન્દુ ધર્મના એક આચાર્ય છે અને તેમની ફિલોસોફીને સમુચ્ચવાદના નામે છે ઓળખાવામાં આવે છે. 8મી સદીની અંદર વૈષ્ણવો આદિ શંકરાચાર્ય થયા અને તેમની પહેલા અને તેમના સમયમાં ભારતમાં બૌદ્ધ ધર્મ વિશે વિશેષ પ્રમાણમાં છે એ વ્યાપ્યો હતો. તો હિન્દુ ધર્મ છે અને તેની આચાર જે સંહિતા હોય વૈષ્ણવો એ આચાર પરંપરા ઉપર બૌદ્ધ વિચારોનું ભારે આક્રમણ હતું અને હિન્દુઓ છે એ બૌદ્ધ ધર્મી બની રહ્યા હતા વૈષ્ણવો. ત્યારે બૌદ્ધ ધર્મના છે એ શૂન્યવાદને રોકવા આદિ શંકરાચાર્ય જબરદસ્ત પુરુષાર્થ કર્યો હતો અને તેમણે કેવલાદ્વૈત નામે પોતાની વિચારસરણી છે એ શાંકર ભાષ્યમાં રજૂ કરી અને આ વિચારસરણીને માયાવાદ પણ કહેવામાં આવે છે. કારણ કે તેમના મતે જગત વગેરેની રચના છે એ બ્રહ્મ પરમાત્માએ કરી નથી, પણ માયા નામની પરમાત્માની એક શક્તિએ કરેલી છે. માટે તેમણે જગતને વૈષ્ણવો મિથ્યા કહ્યું છે, મિથ્યા યા અસાર કહ્યું છે. તો શ્રી આદિ શંકરાચાર્યનો પ્રભાવ ભારત વર્ષમાં ઘણો રહ્યો અને તેમના પ્રયત્નોના પરિણામે હિન્દુ ધર્મનું પુનરુત્થાન થયું અને હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ છે એ બચી ગયા અને બૌદ્ધો છે એનું આક્રમણ છે રોકી શકાયું. પરંતુ 200 વર્ષ પછી હિન્દુ સમાજ સાંકાર વિચારને છે એ જીવનમાં આચરવામાં મુશ્કેલી અનુભવવા લાગ્યો. જ્ઞાન અને મોક્ષ એ સામાન્ય હિન્દુ માટે બહુ મુશ્કેલ બાબતો હતી. એ સ્થિતિમાં હિન્દુ ધર્મીઓ છે એને કેટલાક આચાર્યોએ જ્ઞાન છે એના બદલે ભક્તિનો માર્ગ બતાવ્યો અને તે આચાર્યો ભક્તિ માર્ગના પ્રવર્તક કહેવાયા. જેમાં 11મી સદીમાં થઈ ગયેલા રામાનુજાચાર્ય એક હતા. તેમણે તેમનો ભાષ્ય ગ્રંથ છે એ આપણને આપ્યો
અને તેમની વિચારસરણી છે એ વિશિષ્ટાદ્વૈત નામે પ્રસિદ્ધ છે. એ પછી તેમનાથી 1 સદી બાદ નિંબાર્કાચાર્ય થયા અને તેમણે છે કૃષ્ણ ભક્તિ છે એનો પ્રચાર કર્યો અને તેમનો વિચાર છે એ સ્વાભાવિક ભેદાભેદના નામે પ્રસિદ્ધ છે અને જેને અદ્વૈતાવાદ પણ કહેવામાં આવે છે. તો તેમના સમકાલીન શ્રી ભાસ્કરાચાર્ય પણ ઔપાધિક ભેદાભેદવાદ છે એ આપ્યો અને 13મી સદીમાં થયેલા શ્રી મધ્વાચાર્ય છે દ્વૈતવાદ છે એ રજૂ કર્યો અને 15મી સદીમાં છે એ શ્રી વલ્લભાચાર્યજીએ શ્રી કૃષ્ણની પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ પ્રગટ કરતા અણુભાષ્ય નામે ભાષ્યની રચના કરી અને તેમની વિચારસરણી શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ છે તરીકે પ્રસિદ્ધ છે. અને 17મી સદીમાં શ્રી વિજ્ઞાન ભિક્ષુએ છે અવિભાગ દ્વૈત બ્રહ્મવાદ છે એ રજૂ કર્યો. આમ આ બધા આચાર્યોએ બ્રહ્મસૂત્ર ઉપર પોતપોતાના ભાષ્ય છે રચીને પોતાનું તત્વજ્ઞાન છે જગતને આપ્યું છે. ભારતીય તત્વજ્ઞાનની આ વિચારસરણીઓ મુખ્ય 3 ધારાઓમાં વહેંચાયેલી છે. અદ્વૈતવાદ, ઈશ્વર અને જગત જુદા દેખાય છે. દ્વૈતવાદમાં ઈશ્વર અને જગત જુદા છે. અદ્વૈતવાદમાં ઈશ્વર અને જગત જુદા દેખાય છે છતાં એક છે. આમ શ્રી માધવાચાર્ય દ્વૈતાદ્વૈતના પ્રવર્તક છે અને શ્રી નિંબાર્કાચાર્ય અને શ્રી ભાસ્કરાચાર્ય દ્વૈત અદ્વૈતના પ્રવર્તક છે. બાકીના 5 આચાર્યો એ અદ્વૈતવાદના પ્રવર્તકો છે. તેમાં આદિશંકરાચાર્ય છે એ માયાવાદને સ્વીકારે છે. બાકીના આચાર્યો છે એ બધા બ્રહ્મવાદને સ્વીકારે છે. તો વૈષ્ણવો, ખૂબ જ સુંદર રીતે આપણે આ બધાના તત્વજ્ઞાન છે એને જાણ્યું. તો કોણે શું છે એ સમજાવ્યું છે, કઈ ફિલોસોફી છે એ રજૂ કરી છે, એ આપણે બધું જાણ્યું. તો અવશ્ય મને એમ છે કે તમને ઘણી બધી છે એ માહિતી પ્રાપ્ત થઈ હશે આજના વિડીયો દ્વારા. તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. તો સર્વ વૈષ્ણવોને આજે મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.